હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું તમારા માટે કાચી કેરીમાંથી બનતા સરસ મજાના ચટપટા અથાણાની રેસીપી લઈને આવી છું, જે ઇન્સ્ટન્ટ બની જાય છે અને 4 થી 6 મહિના સુધી તમે એને સ્ટોર કરી શકો છો અને કોઈ પણ દાળ ભાત કે શાક રોટલી સાથે એને એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, દરેક ગુજરાતીના ઘરમાં બનતું એવું આ કાચી કેરીનું આપણે આજે વઘારિયું બનાવીશું, જેને બટાકિયું પણ કહે છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ. એના માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધી હતી, જે તમે નાની બીજી ખાટી કેરી આવે છે એ પણ લઈ શકો છો. એની છાલ કાઢી અને આવી રીતે એક સરખા ટુકડામાં કટ કરી લેવાની છે. અને એની અંદર આપણે અત્યારે 2 મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, એક વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ ઝીણા ટુકડા નથી કરવાના. આવી રીતે થોડા મીડિયમ સાઇઝના ટુકડામાં જ આપણે એને કટ કરીશું અને હવે એને સાઈડમાં અડધો થી પોણો કલાક માટે રાખી દઈશું. હવે આપણે આ વઘારિયાનો વઘાર કરીશું, જેના માટે મેં અહીંયા એક પેન મૂકી દીધી છે. એની અંદર 3 નાની ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી રાઈ અને 5 ચમચી મેથીના દાણા ઉમેરી દઈશું. અહીંયા રાઈને આપણે સરસ રીતે ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી જાય અને મેથી દાણા લાઇટ ગોલ્ડન કલરના થઈ જાય એટલે એની અંદર આપણે 2 તજના ટુકડા અને 3 થી 4 નંગ જેટલા લવિંગ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખજો, વઘાર છે એ કાચો પણ ન રહેવો જોઈએ અને ઓવરકુક પણ ન થવો જોઈએ. સાથે એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. આપણો અહીંયા વઘાર રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણે જે સાઈડમાં કેરીના ટુકડા મીઠું ચડાવીને રાખેલા, એમાં તમે જોઈ શકો છો કેરીનું પાણી છે એ રિલીઝ થઈ ગયું છે. તો એના સહિત આપણે આ ટુકડા છે એમાં ઉમેરી દઈશું. અડધો થી પોણો કલાક માટે આ કેરીના ટુકડાને આપણે ઢાંકીને રાખેલા હતા, જેથી કેરીમાં મીઠું ચડી જાય અને એનું પાણી છે એ રિલીઝ થઈ જાય. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને આપણે આ કેરીના ટુકડાને સાતળવાનું છે. સાથે એમાં 5 ચમચી જેટલી પણ હળદર પણ ઉમેરી દઈશું, જેથી એનો કલર છે એ ખૂબ જ સરસ આવી જાય. 1 થી 2 મિનિટમાં તમે જોશો કે કેરીના ટુકડા છે એ કૂક થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને જે પાણી હતું એ બધું એબ્સોર્બ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. ગેસની ફ્લેમ અહીંયા થોડી લો કરી દઈશું. અહીંયા મેં 300 ગ્રામ જેટલી કેરી લીધી હતી, તો એની સામે 250 ગ્રામ જેટલી મેં ખાંડ ઉમેરી છે. અહીંયા પછી તમે તમારા ઘરમાં જે પ્રમાણે મીઠું ખવાતું હોય એ પ્રમાણે ખાંડ વધુ ઓછી ઉમેરી શકો છો. હવે આપણે હળવા હાથે સરસ રીતે આ ખાંડને મિક્સ કરવાની છે કેરીના ટુકડાની અંદર. થોડીક જ સેકન્ડોમાં તમે જોશો કે ખાંડ છે એ ઓગળવાનું સ્ટાર્ટ થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખીશું અને હળવા હાથે આપણે આને હલાવતા રહેવાનું છે. અહીંયા આપણે કોઈ પણ 1 તારની કે 2 તારની ચાસણી નથી કરવાની. અહીંયા આપણે ખાંડને ફક્ત ઓગાળવાની છે અને કેરીના ટુકડા કૂક થાય એટલું જ આપણે એને કૂક કરવાનું છે. જો અહીંયા થોડી કચાશ રહેશે તો પણ આ અથાણું ખરાબ થવાની શક્યતા રહેશે અને ઓવરકુક થઈ જશે, એટલે કે 1 તારની ચાસણી થશે તો આ જે આપણે વઘાર્યું છે એ એકદમ ઘટ થઈ જશે. તો ખબર કેવી રીતે પડશે કે આપણે જે આ કેરીના ટુકડા છે એ કૂક થઈ ગયા છે અને પરફેક્ટ રીતે ખાંડ ઓગળી અને કૂક થઈ છે? તો અહીંયા તમે જોઈ શકો છો ખાંડ છે એ ઓગળવા લાગી છે અને સરસ રીતે ઉભરો આવી ગયો છે. હવે અહીંયા આપણે પહેલાં જ્યારે ખાંડ ઉમેરેલી ત્યારે કેરીના ટુકડા તળિયે બેસેલા હતા. ખાંડ જેમ જેમ ઓગળશે અને ઉભરો આવશે એમ આ કેરીના ટુકડા કૂક થઈ અને ઉપર ફ્લોટ થવા લાગશે, એટલે કે ઉપર તરવા લાગશે. ત્યારે સમજવાનું કે આપણે આ વઘાર્યું છે એ કૂક થઈ જવા આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો ઉભરો આવી ગયો છે. ગેસની ફ્લેમ અહીંયા મેં મીડિયમ રાખેલી છે. હવે અહીંયા આપણે ચાસણી નથી કરવાની. 1 મિનિટ માટે જ આપણે એને આવી રીતે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેરીના ટુકડા છે એ સરસ કૂક થઈ ગયા છે અને એકદમ પોચા રૂ જેવા બની અને ઉપર ચાસણીમાં ફ્લોટ એટલે કે તળવા લાગ્યા છે. અહીંયા તમને લઈને બતાવું તો આજે ખાંડ ઓગળી છે એનું તમે જોઈ શકો છો કે એક પણ તાર બનતો નથી, તૂટે છે, એટલે કે 1 તારની ચાસણી હજુ થઈ નથી. ખાંડ ઓગળી અને થોડી કૂક થઈ છે. આ સ્ટેજ ઉપર આપણે ફટાફટ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને 1-2 મિનિટ માટે આપણે આવી જ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું. તો અહીંયા તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો ચાસણી પણ પરફેક્ટ રીતે બની ગઈ છે. ઠરાઈ ગયા પછી પણ હજુ તાર બનતો નથી.
તો આ રીતે પરફેક્ટ કૂક કરવાનું છે વઘાર્યું. જો તાર બનશે અને એક તાર કે એનાથી વધારે આ કૂક કરી લેશો ચાસણીને તો આ વઘાર્યું છે એક થીક થઈ જશે. તો એ કેરીનું વઘારીનું પણ એક રીતે જામ જેવું થઈ જશે. અહીંયા ફ્રેન્ડ્સ આ વઘાર્યું છે એ સરસ રીતે ઠરવા આવી ગયું છે અને કેરીના ટુકડા છે એ પરફેક્ટ કૂક થયા છે. અહીંયા તમે જોઈ શકો છો લિક્વિડ છે એકદમ પાણી જેવું પણ નથી અને એકદમ ઘટ પણ નથી. ખાંડ ઓગળે ત્યાર પછી 1 થી 2 મિનિટ માટે જ આપણે એને કૂક કરવાનું છે મીડિયમ ફ્લેમ ઉપર. હવે આને આપણે સરસ રીતે ઠંડુ થવા દેવાનું છે. પછી એમાં આપણે અમુક મસાલા ઉમેરીશું જેથી આ કેરીનું વઘાર્યું છે એ વધારે ટેસ્ટી અને ચટપટું બનશે. અહીંયા મેં આ વઘાર્યું છે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું હતું અને એને પરફેક્ટ રીતે ઠંડુ થવા દીધું છે. એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એની અંદર મસાલા ઉમેરવાના છે. અહીંયા તમે જોઈ શકો છો અત્યારે સરસ મજાની કલર અને દેખાવ આવી રહ્યો છે આ વઘારિયાનો. હવે આપણે એમાં મસાલામાં 1 ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું અને 1.5 થી 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર અહીંયા તમારા ઘરમાં જે રીતે તીખું ખવાતું હોય એ રીતે વધારે ઓછું ઉમેરી શકો છો. ખાસ કરીને ફ્રેન્ડ્સ આ વઘાર્યું આપણે સરસ રીતે ઠંડુ થઈ જાય ત્યારબાદ જ આ મસાલા ઉમેરવાના છે. હવે આ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમને જો પસંદ હોય તો થોડો એલચી પાવડર અને ડ્રાય ફ્રૂટ્સ તમારી ઈચ્છા અનુસારના ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો. પણ ટ્રેડિશનલી આ વઘાર્યું આ રીતે જ બનતું હોય છે. અને ફ્રેન્ડ્સ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, લાલ મરચું પાવડર છે એ વઘાર્યું ઠરે ત્યારબાદ જ ઉમેરવાનું છે, નહીંતર એ બળી જશે અને કલર છે એ ડાર્ક આવી જશે. એટલા માટે જ મેં અહીંયા તમને અગાઉ કીધેલું કે આપણે આ વઘારિયાને પરફેક્ટલી ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ જ એની અંદર અમુક મસાલા એટલે કે જીરું પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું ટેસ્ટી અને ચટાકેદાર આપણું આ કેરીનું વઘાર્યું બનીને તૈયાર થઈ ગયું છે, જે દરેક ગુજરાતીઓના ઘરમાં બનતું જ હોય છે. એને બટાકિયું પણ કહેવામાં આવે છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે આ વઘાર્યું સ્ટોર કેવી રીતે કરવાનું, તો જેમ આપણે અથાણા સ્ટોર કરતા હોય સેમ પ્રોસેસથી અહીંયા મેં એક બોટલ છે એને ક્લીન કરી અને ડ્રાય કરેલી હતી. અહીંયા સન ડ્રાય કરવાની છે આ કાચની બોટલને. એની અંદર આપણે આ વઘાર્યું છે એને એડ કરી દઈશું અને પછી એનું ઢાંકણ ઢાંકી અને એરટાઇટ બોટલમાં તમે ફ્રેન્ડ્સ આ વઘારિયાને 3 થી 4 મહિના સુધી ઇઝીલી સ્ટોર કરી શકો છો. એકવાર બલ્કમાં બનાવી લ્યો અને પછી એન્જોય કરો. આ વઘાર્યું છે કોઈ પણ રોટલી કે પરોઠા ભાખરી જોડે પણ એમ જ ખાવાની મજા આવે છે અને કોઈ પણ શાક હોય કે સબ્જી પરોઠા હોય એની સાથે ચાર ચાંદ લગાવતું એવું આપણું આ ટેસ્ટી અને ચટાકેદાર એવું વઘાર્યું બનીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયોને એક લાઇક આપી દેજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.